હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એકદમ ઢેફા જેવું દહીં. તમારું દહીં જો ખાટું થઈ જતું હોય, ચીકણું થતું હોય કે દહીંમાં ફોદા પડી જતા હોય તો બધા જ પ્રશ્નોનું સોલ્યુશન તમને આ એક જ વિડીયોમાં મળી જશે. અહીંયા તમે જુઓ કે આપણું દહીં કેટલું પરફેક્ટ જામેલું છે. હાથમાં આ રીતે ઊંધો ગ્લાસ કરું ને તો પણ મારા હાથમાં બિલકુલ પાણી નથી આવતું કે નથી દહીં ગ્લાસમાંથી બહાર આવતું. આવું સરસ ઢેફા જેવું દહીં જમાવવા માટે બધી જ નાની નાની ટિપ્સ વિડીયોમાં તમારી સાથે શેર કરેલી છે. તો ચાલો બનાવીએ આઈસ્ક્રીમને ટક્કર મારે એવું ઢેફા જેવું દહીં. તો ઢેફા જેવું દહીં જમાવવા માટે પહેલાં પરફેક્ટ દૂધ ગરમ કરવું પડશે. ગેસ પર કડાઈમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. થોડું પાણી ઉમેરીને દૂધ ગરમ કરશો ને એટલે દૂધ તળિયે ચોંટશે નહીં. અને દહીં જમાવવા માટે અહીંયા 1 લીટર અમૂલ ગોલ્ડનું દૂધ લીધેલું છે. બને ત્યાં સુધી ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરવાનો. અત્યારે મેં પેકેટનું દૂધ લીધું છે, પણ તમારે ત્યાં આવતું કોઈ પણ ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરી અને તમે આ ઢેફા જેવું દહીં જમાવી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને દૂધને એકદમ સારી રીતે ગરમ કરી લેશું. અત્યારે દહીં જમાવવા માટે આપણે ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરેલો છે, પણ તમે જો પાતળા દૂધમાંથી દહીં જમાવવા માંગતા હોય ને તો એના માટેનો પણ બેસ્ટ આઈડિયા હું તમારી સાથે શેર કરું છું. પાતળું દૂધ હોય કે ગાયનું દૂધ હોય, ફૂલ ફેટ દૂધ ગરમ કરીએ ને એના કરતાં 10 મિનિટ વધારે ગરમ કરી લેવાનું. 10 મિનિટ વધારે દૂધને ઉકાળી લેશો ને એટલે દૂધમાં રહેલું પાણી બળી જશે. પરિણામે તમારા ગાયના દૂધમાંથી પણ એકદમ સરસ ઢેફા જેવું દહીં તૈયાર થશે. ઘણી વખત એવું બનતું હોય કે દહીં જમાવીએ ને તો કાં તો દહીંમાંથી પાણી છૂટું પડે, કાં તો દહીં ચીકણું થઈ જાય અને કાં તો દહીં ફોદા ફોદા થઈ જાય. અને ઉનાળામાં તો ખાસ એવો પ્રશ્ન થાય કે દહીં તમે ઓછા મેરવણ સાથે જમાવો ને તોય તમારું દહીં ઘણી વખત ખાટું થઈ જતું હોય છે. પણ આજના વિડીયોમાં હું તમારી સાથે એવી બધી જ નાની નાની ટિપ્સ શેર કરીશ જેથી તમારું દહીં એકદમ ઢેફા જેવું તો જામશે જ, પણ ખાશો ને તો દહીંને જગ્યાએ તમને આઈસ્ક્રીમ ખાતા હોય ને એવું ફીલ થાય. એટલું મસ્ત તમારું દહીં તૈયાર થશે. બસ અમુક નાની નાની ટિપ્સ છે, વિડીયોમાં તમારી સાથે હું શેર કરતી રહીશ. દૂધ ગરમ કરવામાં ક્યારેય પણ ગેસની ફ્લેમ વધારે નહીં રાખવાની. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમે દૂધ ગરમ કરશો ને એટલે દૂધ તમારું તળિયે ચોંટશે નહીં અને દૂધ તમારું એકદમ પ્રોપર ગરમ થશે. ઉપર દૂધ ગરમ કરો ને તો ઘણી વખત તળિયે ચોંટી જાય જેથી દહીંમાં બળેલાની વાસ આવે. એટલે દૂધ ગરમ કરો ને ત્યારે થોડી વાર માટે આ રીતે સતત આ રીતે ચલાવતું રહેવાનું. દૂધ ગરમ કરવા મૂકો અને તમારી પાસે જો આ રીતે ચલાવવાનો ટાઈમ ના હોય તો ગેસ એકદમ ધીમો રાખી દેવાનો. કોઈ પણ કળછી કે ચમચો દૂધમાં આ રીતે રાખી દેશો ને એટલે દૂધ તમારું બિલકુલ ઉભરાશે નહીં અને ધીમા ગેસે તમારું દૂધ પણ એકદમ સરસ ગરમ થઈ જશે. અહીંયા 5 થી 7 મિનિટમાં જ દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. દૂધમાં એક ઉફાણ આવી ગયો છે તો તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધને ઠંડુ થવા દેશું. પછી આગળની પ્રોસેસ કરશું. અહીંયા દૂધ સરસ ઠંડુ કરવા માટે નીચે મેં ઠંડુ પાણી એક મોટા વાસણમાં રાખી દીધેલું અને એમાં દૂધનું તપેલું રાખી દીધેલું. અને અહીંયા જુઓ માત્ર 20 થી 25 મિનિટમાં આપણું દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે દહીં જમાવી લઈએ. શિયાળામાં જો તમે દહીં જમાવતા હોય તો દૂધ હુંફાળું ગરમ રાખીને દહીં જમાવવાનું. ઉનાળાની સિઝનમાં જો તમે દહીં જમાવતા હોય તો દૂધને સારી રીતે ઠંડુ કરી લેવાનું, પછી દહીં જમાવવાનું જેથી તમારું દહીં બિલકુલ ખાટું નહીં થાય. હવે દહીં જમાવવા માટે અહીંયા મેં ઘરનું જમાવેલું માત્ર 1 ચમચી મોળું દહીં લીધેલું છે. ફ્રેન્ડ્સ, તમે જેવું મેરવણ ઉમેરશો ને એવું તમારું દહીં તૈયાર થશે. સેજે ખાટું મેરવણ હશે ને તો તમારું દહીં ખાટું થશે. મોરું દહીં જોતું હોય ને તો એકદમ મોળું મેરવણ ઉમેરવાનું. તો 1 ચમચી દહીં સાથે આપણે ઠંડા થયેલા દૂધમાંથી થોડું દૂધ ઉમેરી દઈશું. દહીં અને દૂધ બંને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ઘણા લોકો દહીં જમાવવામાં બહુ બધી મથામણ કરતા હોય. જે વાસણમાં દહીં જમાવવાનું હોય ને એ વાસણમાં સાઈડમાં બધે દહીં લગાવે અને પછી દૂધ ઉમેરે. આ દહીં જમાવવામાં તમારે કોઈ વધારાની મથામણ કરવાની જરૂર નથી. તો અહીંયા જુઓ કે આપણે લીધેલું દહીં દૂધ સાથે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. બસ હવે તૈયાર કરેલું મિશ્રણ દૂધ સાથે ઉમેરી દેશું અને દૂધ સાથે આ મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં આપણું મિશ્રણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. તમારે જે વાસણમાં દહીં જમાવવું હોય ને એ વાસણમાં આ દૂધ લઈ લેવાનું. પણ જો તમારે શ્રીખંડ બનાવવા માટે વધારે ક્વોન્ટિટીમાં દહીંની જરૂર હોય ને તો આ રીતે મોટા વાસણમાં
1 ચમચી દહીંનું મેરવણ ઉમેરી અને તમે દહીં જમાવી દેશો ને તો એકદમ ચોસલા પડતું તમારું દહીં તૈયાર થશે. દહીંનો મસ્કો વધારે થશે, પરિણામે 1 લીટર દૂધમાંથી તમે 700થી 800 ગ્રામ જેટલું શ્રીખંડ પણ તૈયાર કરી શકશો. તો પરફેક્ટ દહીં જમાવી અને ઘરે શ્રીખંડ કઈ રીતે બનાવવું એ રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે. લિંક ઉપર આઈ બટન પર તમને મળી જશે. હવે આ દહીં તમે સિરામિકના વાસણમાં, કાચના વાસણમાં કે સ્ટીલના વાસણમાં ગમે તે વાસણમાં જમાવશો તમારું દહીં પરફેક્ટ જામશે. ઘણા લોકો એવું પણ કહેતા હોય કે ઉનાળામાં દહીં તમે માટીના વાસણમાં જમાવો ને તો જ તમારું દહીં પરફેક્ટ જામે. પણ આજની રેસીપી જોયા પછી એ ધારણા તમારી ખોટી પડશે. તો હવે જે આપણે દૂધ દહીંનું મિશ્રણ તૈયાર કરેલું છે ને એમાંથી આપણે આ ગ્લાસમાં ઉમેરી દઈશું. આ રીતે દહીં જમાવીને તમે નાના બાળકોને આપશો ને તો પણ ખુશ થઈ જશે. બસ બાકી રહેલું દૂધ આપણે આ સ્ટીલની હાંડીમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં દહીંને જામવામાં વધારે સમય નથી લાગતો. 3થી 4 કલાકમાં જ તમારું દહીં એકદમ સરસ જામી જશે. તો હવે આ બધા વાસણ ઉપર આપણે એક પ્લેટ રાખી દઈશું અને હાંડી ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. શિયાળામાં તમે દહીં જમાવતા હોય તો આ બધા જ વાસણને આપણે સારી રીતે કવર કરવા પડે કે પછી કોઈ ગરમ જગ્યાએ મૂકવા પડે. પણ ઉનાળામાં દહીં જમાવવામાં તમારે આવી કોઈ ઝંઝટ કરવાની જરૂર નથી. બસ આમ જ તમે છોડી દેશો ને તો 5 કલાકમાં જ દહીં એકદમ પરફેક્ટ જામી જશે. દહીં જમાવવા મૂક્યા ને 5 કલાક જેવો સમય થઈ ગયો છે. ચેક કરી લઈએ. અહીંયા જુઓ કે દહીં કેટલું સરસ જામી ગયું છે, એકદમ સરસ ઢેફા જેવું. અહીંયા આપણું દહીં એકદમ મસ્ત પરફેક્ટ જામી ગયું છે. દહીં સરસ જામી જાય ને એટલે તરત જ ફ્રીજમાં મૂકી દેવાનું, જેથી દહીં બિલકુલ ખાટું ના થાય. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એટલું મસ્ત દહીં જામેલું છે. હું હાથમાં ઊંધું કરું ને તો પણ મારા હાથમાં બિલકુલ પડતું નથી, તમે જોઈ શકો છો. અને આ દહીંના હું તમને પીસ કરીને પણ બતાવી દઉં. જે રીતે તમે સ્વીટના પીસ કરો ને એવી રીતના તમારા દહીંના એકદમ મસ્ત પીસ તૈયાર થઈ જશે. જુઓ ફ્રેન્ડ્સ, કેટલું સરસ દહીં છે. ચપ્પુથી પીસ કરીએ ને તો અહીંયા તમે જુઓ કે જેવી રીતે સ્વીટના પીસ થાય ને એવી રીતના દહીંના પીસ થઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.